જંગલ માં બે મિત્ર રહેતા હતા, એક સિંહ અને એક કીડી. બંને કદ કાંઠી રંગ રૂપ માં એકબીજાથી બિલકુલ જુદા હતા, અહીં સુધી કે તેમના વિચાર પણ જુદા હતા. તેમ છતાં એ બંને ખૂબ સારા મિત્ર હતા. એક દિવસ વાત કરતી સમય વાઘે કીડીને કહ્યું કે કીડી, તું ખૂબ જ નાનકડી છે, તું કોઈને મદદ નથી કરી શકતી. હું જંગલનો રાજા છું અને બળવાન છું, તને ક્યારેક મારી જરૂર પડે તો મને બોલાવી લેજે. સિંહનો ઘમંડ જોઈને કીડીના મનમાં હસવા લાગી અને બોલી, ઠીક છે વન રાજા. એક વાર જંગલમાં એક મદમસ્ત હાથી આવ્યો. રાજા સિંહ સૌને બચાવવા માટે હાથી સાથે બાથે વળગ્યો, પણ હાથી તો મદમસ્ત હતો, તેને હરાવવો કોઈના ગજાની વાત નહોતી. સિંહના વશમાં કશું નહોતું અને હાથીએ સિંહને હરાવી દીધો. પોતાના થાકેલા મિત્ર સિંહને જોઈને કીડીને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે એક તરકીબ વિચારી. કીડી હાથીની છૂંડમાં ઘૂસીને તેના મગજ સુધી પહોંચી ગઈ. કીડીએ હાથીના મગજની એક નસ કાપી નાખી, જેનાથી હાથી પસ્ત થઈ ગયો અને મરી ગયો. ત્યારબાદ સિંહે પોતાની મિત્ર કીડી પાસે પોતાની ઘમંડ માટે માફી માંગી અને બંને મિત્ર હસતા હસતા પોતાના રસ્તે નીકળી ગયા. તો મિત્રો, આજે આ વાર્તાથી અમને શીખ પડે છે કે આપણે ક્યારેક પણ અભિમાન ન કરવું જોઈએ.